નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર્સ। તો શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલા તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણું પેઇડ કન્ટેન્ટ મળશે, ઈ બુક કરંટ અફેરની મળશે, આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપીશું, જેટલા પણ વિડીયો લેક્ચર હોય છે બધું જ આની અંદર મળશે તમને, બરાબર। તમે મંથ વાઇઝ પણ પરચેસ કરી શકો છો, બરાબર। એનો ઓપ્શન પણ તમને એપ્લિકેશનમાં મળી જશે। તો તમારે માત્ર કોઈ પણ 1-2 મહિના માટેની ડાઉનલોડ કરવી છે તો એ પણ તમને મળી જશે, સાથે સાથે એની ટેસ્ટ સિરીઝ ઈ બુક પણ મળશે, બરાબર। તો આ બધું તમે એના અંતર્ગત એક્સેસ કરી શકો છો। બાકી કંડક્ટરની ભરતીનો કોર્સ ચાલુ થઈ ગયો છે આપણી એપ્લિકેશનમાં, ડેમો લેક્ચર છે અવેલેબલ છે, તો ડેમો લેક્ચર જોઈ તમે કંડક્ટરની ભરતીનો કોર્સ એક્સેસ કરી શકો છો। અત્યારે 14 ઓગસ્ટ છે, બરાબર। આવતીકાલે છેલ્લો દિવસ છે, બરાબર। 599 રૂપિયા પ્રાઇસમાં તમે અત્યારે સેલ ચાલે છે, બરાબર। તો આ 599 રૂપિયા પ્રાઇસ ની અંદર છે, તમે આપણો કંડક્ટરની ભરતીનો કોર્સ ડાઉનલોડ કરી શકો છો, બરાબર। તો કંડક્ટરની ભરતીનો સંપૂર્ણ અભ્યાસક્રમ છે, જેમાં વિડીયો લેક્ચર મળશે, તમને ટેસ્ટ સિરીઝ મળશે, અને ઉપરાંત જે પીડીએફ છે, બરાબર, ઈ બુક બધી સબ્જેક્ટની તમને આની અંદર મળી જશે। આ બધું જ કન્ટેન્ટ તમને આની અંતર્ગત ફ્રી ઓફ કોસ્ટ મળી જશે। માત્ર 599 રૂપિયા પ્રાઇસ છે, બરાબર। જો તમે 15 ઓગસ્ટ પછી લેશો, બરાબર, તો તમને આ 1599 રૂપિયામાં પડશે। ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો 14મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કયા મંત્રાલય દ્વારા ડેમ સલામતી અને જળ સંસાધન વ્યવસ્થાપન ક્ષેત્રમાં ભારતે નોંધપાત્ર પ્રગતિ કરી છે એવો પ્રકાશ બહાર પાડવામાં આવ્યો છે? મીન્સ કે એવો અહેવાલ બહાર પાડ્યો છે કે જેમાં ભારતે ડેમ સલામતી એટલે કે ડેમ સેફટી અને જળ સંસાધન એના વ્યવસ્થાપન એટલે કે મેનેજમેન્ટમાં છે, બરાબર, પ્રગતિ એટલે કે પ્રોગ્રેસ હાસિલ કરી છે। તો આ રિપોર્ટ છે કયા મંત્રાલયે બહાર પાડ્યો છે? રિપોર્ટ જે મંત્રાલય બહાર પાડ્યો છે, બરાબર, એનું નામ છે જળશક્તિ મંત્રાલય। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। તો જળશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? ગજેન્દ્ર સિંહ શેખાવત, બરાબર। તો આ પણ યાદ રાખીશું, ઓકે। અને બાકી વાત કરું તો જળશક્તિ મંત્રાલય છે, બરાબર, 2019માં બન્યું। આની પહેલા કોઈ પણ જળશક્તિ મંત્રાલય નામનું કોઈ મંત્રાલય નહોતું। 3 અલગ અલગ મિનિસ્ટ્રી છે એને ભેગી કરી અને જળશક્તિ મંત્રાલય બન્યું, ઓકે। બાકી 2019માં છે જળશક્તિ મંત્રાલય બન્યું હતું, ઓકે। હા, અને કેન્દ્ર સરકાર એમણે ડેમ સેફટી એક્ટ બનાવ્યો એક નવો જ, બરાબર। તો ડેમ સેફટી એક્ટ ક્યારે આવ્યો હતો કે 2021માં। આનું અમલીકરણ છે સત્તાવાર રીતે કરવામાં આવશે। ડેમ સેફટીને લગતા જે પણ કાયદા છે, બરાબર, એનું વ્યવસ્થાપન અને એની જે અમલીકરણ છે, બરાબર, એના ઉપર ભાર મૂકવામાં આવશે। ક્લિયર? હવે ડેમ રિલેટેડ છે, બરાબર, થોડાક જીકે જોઈ લઈએ। આમાંથી એકાદું વાક્ય છે GPSC માં ફક્ત 1-2 વાળા તમને પૂછી શકે છે। જેમ કે હાલમાં ભારતની અંદર છે, બરાબર, કુલ કેટલા ડેમ અવેલેબલ છે? તો કે 5,745। એમાંથી કેટલા ઓલરેડી કમ્પ્લીટ થઈ ચુક્યા છે? તો 5,334 કમ્પ્લીટ છે, 411 ના બાંધકામ શરૂ છે। ક્લિયર? ભારતનો સૌથી અ, અ, ભારત છે એ ડેમ બનાવવાની અંદર, મોટા ડેમ બનાવવાની અંદર છે, વિશ્વમાં કેટલામાં ક્રમે આવે છે? તો કે મોટા ડેમના નિર્માણની અંદર ભારતનો ક્રમ કેટલામો છે? તો કે ત્રીજો છે। આ ખાસ ધ્યાન રાખશું। બાકી ઉત્તરાખંડ છે, બરાબર, આ ડેમ રિલેટેડ થોડાક જીકે ના પોઈન્ટ છે। ઉત્તરાખંડ છે, એનો ટેહરી બંધ છે, એ ભારતનો સૌથી ઊંચાઈ ઉપર આવેલો બંધ છે, સૌથી ઊંચો બંધ છે। ટેહરી બંધ ભારતનો સૌથી ઊંચો, બરાબર, હાઈટ ઉપર આવેલો ડેમ પૂછે તો એ કયો છે? ટેહરી બંધ, અને ઉત્તરાખંડની અંદર આવેલો છે। કઈ નદી ઉપર આવેલો છે એવો ક્વેશ્ચન પણ પૂછે છે, તો ભાગીરથી નદી છે ત્યાં આવેલો છે। ક્લિયર? પછી ઓડિશાની અંદર એક હીરાકુંડ ડેમ આવેલો છે, એ ભારતનો સૌથી લાંબો છે। લોંગેસ્ટ ડેમ પૂછે, લાંબો ડેમ, બરાબર, તો એ કયો છે? હીરાકુંડ ડેમ, અને ક્યાં આવ્યો છે? તો કે ઓડિશા રાજ્યની અંદર આવેલો છે, ઓકે। એ કઈ નદી ઉપર આવેલો છે એવું પણ પૂછી લે તમને, તો એ મહાનદી ઉપર આવેલો છે। આ બધા અગત્યના પોઈન્ટ છે। આ કેમાં ઉપયોગી થાય? તો કે ભારતની ભૂગોળના સંદર્ભમાં ઉપયોગી થાય, બરાબર। ભારતની ભૂગોળના સંદર્ભમાં આ બધા ટોપિક છે, બરાબર, એ બધું તમને એમાં ઉપયોગી બનશે। બાકી તમિલનાડુની અંદર કલ્લનાઈ ડેમ આવેલો છે, એ ભારતનો સૌથી જૂનો ડેમ છે, સૌથી જૂનો ડેમ, બરાબર। એ કયો છે? તો કે કલ્લનાઈ ડેમ, એ ક્યાં આવ્યો? તો કે તમિલનાડુમાં આવેલો છે। કઈ નદી ઉપર આવેલો છે એ ડેમ? તો કે કાવેરી નદી ઉપર આવેલો છે, ને 2000 વર્ષ જૂનો છે, બરાબર। તો લગભગ ઈસવીસનની શરૂઆત થઈ એ સમયે બનેલો છે એવું માનવામાં આવે છે। એના પછી જેમ પોર્ટલનો 7મો સ્થાપના દિવસ હતો। કેટલામો? 7મો સ્થાપના। તો હાલમાં જ આ જેમ પોર્ટલના 7મા સ્થાપના દિવસના અવસર ઉપર છે ભારતના કયા મંત્રાલય
સોરી, આ જેમ પોર્ટલ છે બરાબર, એ ભારતના કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે એવું કહેવાનું છે. તો જેમ પોર્ટલ છે બરાબર, એ ભારતનું વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રી કોણ છે? તો કે અત્યારે આપણા પિયુષ ગોયલ સાહેબ છે બરાબર, એ અત્યારે આપણા વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે. Clear? તો હાલમાં જ છે જેમ પોર્ટલનો 7મો સ્થાપના દિવસ હતો, અને આ 7મા સ્થાપના દિવસના અવસર ઉપર છે બરાબર, વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય વિવિધ પ્રકારની ઉજવણી કરી. તો વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત આ ડેમ આવે છે, સોરી, માફ કરજો, વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત છે આ જેમ પોર્ટલ આવે છે. જેમ પોર્ટલ છે એનું પૂરું નામ પૂછી શકે તો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ બરાબર, ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ બરાબર, આ એનું પૂરું નામ છે. જેમ પોર્ટલ પૂરું નામ એક બે વખત પરીક્ષાની અંદર આવી ગયું છે. ઓકે, આની સ્થાપના ક્યારે થઈ એવું પૂછે તો તમને યાદ રાખજો, 2016માં જેમ પોર્ટલ છે એની સ્થાપના થયેલી છે. ક્લિયર? અત્યારે વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ છે, અને 2016 થી આ જીમ પોર્ટલ છે બરાબર, એ કરપ્શનને ઘટાડવા માટે શરૂ કરવામાં આવેલું છે એવું સરકારનું કહેવું છે. જે કોન્ટ્રાક્ટ છે બરાબર, બહારની પ્રાઇવેટ કંપનીઓને મોંઘા ભાવે આપી દેવામાં આવતા હતા, ત્યાં અહીંયા હવે જેમ પોર્ટલ ઉપરથી છે બરાબર એક્સેસ કરી શકાશે. તો જેમ પોર્ટલ છે એક ગવર્મેન્ટ પોર્ટલ છે કે જ્યાં જુદી જુદી કંપનીઓ છે એ વ્યાજબી ભાવે પોતાનું લિસ્ટિંગ કરે છે કોન્ટ્રાક્ટ બરાબર. તો 2016 થી આમાં 45,000 કરોડ રૂપિયાની બચત થઈ છે એવું સરકારનું કેવું છે બરાબર. ચલો એના પછી નેક્સ્ટ વાત કરીએ, હાલમાં જ ચર્ચામાં રહેલ સ્વદેશી નિર્મિત ઓપરેટિંગ સિસ્ટમનું નામ જણાવો. સ્વદેશી નિર્મિત, સ્વદેશી નિર્મિત એટલે કે ભારતમાં જ બનેલી છે બરાબર. આ સ્વદેશી નિર્મિત ઓપરેટિંગ સિસ્ટમ છે બરાબર, એ ભારતમાં જ બનેલી છે. નામ શું છે આનું? તો કે માયા ઓએસ. આ માયા ઓએસ છે બરાબર, એ ભારતમાં બનેલી છે બરાબર. અને બાકી વાત કરું તો આ 2021માં જ આનું બનાવવાનું શરૂઆત થઈ બરાબર. નિર્માણ કરવાનું શરૂઆત ક્યારે થઈ? તો કે 2021માં. તો આનું નામ આવશે માયા ઓએસ. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આ ભારતની સૌથી પહેલી સ્વદેશી નિર્મિત ઓપરેટિંગ સિસ્ટમ છે બરાબર, એ અત્યારે વિકસિત થઈ ચૂકી છે. અને માયા ઓએસ છે બરાબર, એ લગભગ આ વર્ષના અંત સુધીમાં એટલે કે ડિસેમ્બર 2023 સુધીમાં જેટલા પણ રક્ષા મંત્રાલય છે બરાબર, રક્ષા મંત્રાલય, તો એના અંતર્ગત જેટલા પણ કમ્પ્યુટરો આવે છે બરાબર, એ બધાને અંદર અત્યારે કઈ ઓપરેટિંગ સિસ્ટમ ચાલે છે? તો કે વિન્ડોઝ. તો આ વિન્ડોઝ છે એને રિપ્લેસ કેનાથી કરશું આપણે? તો કે માયા ઓએસ થી કરશું. ક્લિયર? તો માયા ઓએસ છે બરાબર, એ નવી ઓપરેટિંગ સિસ્ટમ છે. ઓકે, અને સંરક્ષણ મંત્રાલય અંતર્ગત જે કમ્પ્યુટર છે એને સાયબર હુમલાથી બચાવવા માટે આને વિકસિત કરવામાં આવી છે બરાબર. સાયબર અટેક થઈ જાય બરાબર, તો આપણી જે રક્ષા મંત્રાલયની માહિતી કદાચ લીક થઈ જાય તો આપણા વિવિધ ઓપરેશનો હોય બરાબર, એ પણ લીક થઈ જાય. તો એવું ના થાય એ માટે આપણે પોતાની આપણી જ ઓપરેટિંગ સિસ્ટમ વિકસિત કરી છે, જેથી આપણને આવનારા દિવસોમાં કદાચ કોઈ દેશ વિરુદ્ધ આપણે સંબંધ બગડી જાય તો પણ આપણે કોઈના ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું પડે. કેના આધારિત છે આ? તો કે ઉબન્ટુ આધારિત છે, લિનક્સ બેઝ છે બરાબર. તો ઓપન સોર્સ ઓપરેટિંગ સિસ્ટમ છે બરાબર, ઉબન્ટુ પ્લેટફોર્મ પર આધારિત છે, અને મફત સાર્વજનિક રૂપે આ સોફ્ટવેર અવેલેબલ છે. ઓપન સોર્સ નો મિનિંગ શું? કે તમે કોઈ પણ વ્યક્તિ છે આનો યુઝ કરી શકે. જેમ કે એન્ડ્રોઈડ છે બરાબર, એ ઓપન સોર્સ ઓએસ છે, કોઈ પણ વ્યક્તિ આનો યુઝ કરી શકે, એનું મોડિફિકેશન કરી શકે. તો તમે રેડમી નો ફોન લીધો હોય તો MIUI આવે છે બરાબર, તો એ એન્ડ્રોઈડ ની અંદર થોડુંક મોડિફિકેશન કરીને પોતાનું થોડું ઘણું ફીચર્સ એની અંદર એડ કરે બરાબર. તો એ જ વસ્તુ છે. પછી પેલું ઓપ્પો કે વિવો કે એવું કંઈક લો તો કલર ઓએસ એવું કંઈક આવે છે. ઓકે, તો એ બધા થોડું ઘણું એન્ડ્રોઈડમાં પોતાનું મોડિફિકેશન કરીને એડ કરે છે. બાકી આ માયા ઓએસ છે બરાબર, એમાં ઇનબિલ્ટ એન્ટીવાયરસ પણ આવે છે. એન્ટીવાયરસ અને એન્ટી માલવેર આ બંને આની અંદર છે, એન્ટીવાયરસ અને એન્ટી માલવેર બરાબર. તો જેમ કે આપણે રોગ થયો હોય તો આપણને કેનાથી થાય? એક તો વાયરસ થી થાય બરાબર, એક તો વાયરસ થી થાય, બીજું બેક્ટેરિયા થી થાય, પ્રજીવ થી થાય બરાબર. તો એવી જ રીતે કમ્પ્યુટરને જે રોગ થાય, એક તો વાયરસ થી થાય, બીજું માલવેર થી થાય બરાબર. તો રેન્સમવેર ને બધા એક પ્રકારના માલવેર કહેવાય. તો અહીંયા એન્ટીવાયરસ અને એન્ટી માલવેર સોફ્ટવેર છે, એનું નામ શું છે? તો કે ચક્રવ્યૂહ. ચક્રવ્યૂહ. ઓકે, તો આ પણ યાદ રાખીશું, એનું સોફ્ટવેરનું નામ પણ યાદ રાખીશું. એની અંદર એન્ટીવાયરસ સોફ્ટવેર છે. ઓકે, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન સેન્ટર ફોર ડેવલપમેન્ટ ઓફ એડવાન્સ કમ્પ્યુટિંગ એટલે કે DRDO, CDEC અને NIC નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર.
તો આ બધા જ છે એના સરકારી એજન્સીના નિષ્ણાંતો છે, એને આ OS ના વિકાસ ઉપર કામ કર્યું છે, બધાએ મળીને આ OS બનાવી છે. વિન્ડોઝને આ મહિનાના અંત સુધીમાં માયાથી રિપ્લેસ કરી નાખશો. શાંતિ સ્વરૂપ ભટનાગર હમણાં ચર્ચામાં રહ્યો છે. સૌ પ્રથમ વખત આ પુરસ્કારો સ્થગિત કરવામાં આવ્યા છે, એટલે કે પોસ્ટપોન કરવામાં આવ્યા છે. તો આની શરૂઆત ક્યારે થઈ હતી સાહેબ? તો આની શરૂઆત થઈ 1958માં. આ ખાસ યાદ રાખીશું. શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર છે, બરાબર, એ વિજ્ઞાન ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે. 45 વર્ષથી વધુ સુધીના યુવાન, 45 વર્ષ સુધીના જે યુવાનો હોય, યંગ સાયન્ટિસ્ટ, ઓકે, એને આ પુરસ્કાર આપવામાં આવે છે. કયો પુરસ્કાર? તો કે શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર આપવામાં આવે છે. શરૂઆત આની 1958માં થઈ હતી, ઓકે, અને વિજ્ઞાન ક્ષેત્રનો આ સર્વોચ્ચ પુરસ્કાર છે, ઓકે. બાકી 2017 થી 21 વચ્ચે કરવામાં આવેલા વિવિધ ક્ષેત્રના ઉત્કૃષ્ટ વૈજ્ઞાનિકોના યોગદાનને માન્યતા આપી હતી આ પુરસ્કારોએ. અને 2022 માટે વિજેતાનું નામ ફાઇનલ કરવામાં આવ્યા હતા, પરંતુ 26 રાબેતા મુજબ છે 26 સપ્ટેમ્બર CSIR નો જ્યારે સ્થાપના દિવસ હોય છે, ફાઉન્ડેશન ડે હોય છે, તો આ દિવસના અવસર ઉપર છે, બરાબર, દર વર્ષે જાહેર કરવામાં આવતા હોય છે એવોર્ડ, પણ ત્યારે જાહેર કરવામાં ના આવ્યા, બરાબર. દર વર્ષની પ્રથા છે કે 26 સપ્ટેમ્બરે જાહેર થાય, પણ લાસ્ટ યર છે 2022માં 26 સપ્ટેમ્બરે જાહેર ના કરી અને હવે સ્થગિત કરવામાં આવે. તો સૌથી પહેલી વખત ઇતિહાસમાં આવું બન્યું છે કે શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કારો છે, બરાબર, એને સ્થગિત કરી દીધા છે. એના કારણે ન્યૂઝમાં રહ્યું છે, ઓકે. બાકી શાંતિ સ્વરૂપ ભટનાગર છે એ કોણ છે? તો કે CSIR છે, બરાબર, એના ફાઉન્ડર અને ડાયરેક્ટર છે, બરાબર, સ્થાપક પણ છે, બરાબર, અને નિર્દેશક પણ છે. ડાયરેક્ટર અને ફાઉન્ડર બંને છે શાંતિ સ્વરૂપ ભટનાગર. એમના નામ ઉપરથી પુરસ્કાર આપવામાં આવે છે. તો પુરસ્કારની શું ખાસિયત છે? એક તો 1958માં મળે છે, બરાબર. વિજેતાને શું મળે? તો કે એક તકતી મળે, બરાબર, અને 5 લાખ રૂપિયાનું રોકડ ઇનામ મળે. સાથે સાથે 65 વર્ષ સુધી, બરાબર, જે પણ વૈજ્ઞાનિક છે એને 15,000 રૂપિયા પ્રતિ માસ છે, બરાબર, આપવામાં આવે છે. તો આ બધું ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. એના પછીનો ક્વેશ્ચન છે, જાયદ તલવાર નામનો યુદ્ધ અભ્યાસ હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે થયો? જાયદ તલવાર ભારત અને UAE વચ્ચે થાય છે. તો આન્સર આવશે UAE. બંને દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે. જાયદ તલવાર નામનો યુદ્ધ અભ્યાસ ભારત UAE વચ્ચે થાય છે. બંને દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે, ઓકે. આ વર્ષે ક્યાં થયું? તો કે UAE ના દુબઈમાં રશીદ પોર્ટ છે, ત્યાં ભારતના 2 જહાજો પહોંચ્યા. કયા કયા પહોંચ્યા? તો કે એક તો INS વિશાખાપટ્ટનમ, બીજું INS ત્રિકાંડ. હવે વાક્યમાં છે, GPSC માં જયારે પ્રશ્ન પૂછે ને ત્યારે આમાંથી એવું પણ એકાદું વાક્ય આપી દે કે ભાઈ આ વિશાખાપટ્ટનમ આ ફલાણા વર્ષે કમિશન થયું, તો એ ધ્યાન રાખજો. વિશાખાપટ્ટનમ છે 21માં કમિશન થયું, 2021માં. અને INS ત્રિકાંડ ક્યારે કમિશન થયું? બરાબર, એ થયું કમિશન 2013માં, બરાબર. આ એક પ્રકારનું ફ્રીગેટ છે, બરાબર, એ પણ યાદ રાખીશું, બરાબર. તો આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. વિશાખાપટ્ટનમ 21માં કમિશન થયું અને આ 2013માં કમિશન. તે અગત્યના મુદ્દા છે જે તમે યાદ રાખશો આમાંથી. બાકી આવા જ યુદ્ધ અભ્યાસ છે, બરાબર. એક તો જાયદ તલવાર જોઈ લીધો આપણે. જાયદ તલવાર છે, બરાબર, એ કોની વચ્ચે થયો? તો કે ભારત અને UAE વચ્ચે, બરાબર. એવી જ રીતે અલ મોહેદ અલ હિન્દ નામનો યુદ્ધ અભ્યાસ છે, બરાબર. આ કોની વચ્ચે થાય? ભારત અને સાઉદી અરબ વચ્ચે થાય છે. એવી જ રીતે નસીમ અલ બહાર છે, ભારત અને ઓમાન વચ્ચે થાય છે, બરાબર. અને ઝેર અલ બહાર છે, ભારત અને કતાર વચ્ચે થાય છે, બરાબર. આ ખાસ ધ્યાનમાં રાખવા જેવા પોઈન્ટ છે જે પરીક્ષામાં તમને પૂછી શકે છે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હવાના સિન્ડ્રોમ સૌ પ્રથમ વખત કયા દેશની અંદર આના જોવા મળેલા છે કેસ? 2016માં સૌથી પહેલી વખત આના કેસ જોવા મળેલા ક્યુબામાં. તો ક્યુબાની અંદરથી સૌથી પહેલી વખત આના કેસ જોવા મળ્યા. ઓપ્શન એ આપણો આન્સર થશે. હવાના સિન્ડ્રોમ હમણાં ચર્ચાનો વિષય બન્યો છે. એક કર્ણાટક હાઈકોર્ટની અંદર એક રહેવાસી છે બેંગ્લોરના, એમણે અરજી કરી કે ભાઈ આના કેસ અંગે કોઈ પણ પ્રકારની તપાસો શરૂ કરો. ભારતમાં આના કેટલા કેસ આવે છે, બરાબર, એનું મોનિટરિંગ કરો, બરાબર. કેમ કે અત્યારે માનસિક સ્વાસ્થ્યના લક્ષણો છે, બરાબર, એને ખૂબ જ અસર કરે છે, બરાબર. અને ઘણા લોકો છે કદાચ આનાથી પીડાતા હોય, પરંતુ એને ખબર ના હોય કે એમને હવાના સિન્ડ્રોમ છે. તો એક વ્યક્તિએ બેંગ્લોરમાં આ કર્ણાટક હાઈકોર્ટની અંદર અરજી કરી, બરાબર, કે આના કેસ અંગે તપાસ કરો, ને કેન્દ્ર સરકારે આનું સમર્થન કર્યું કે ભાઈ આની તપાસો શરૂ કરો, ઓકે. તો આ ચર્ચાનો વિષય એટલો હતો, બરાબર. હવે એની વાત કરીએ, એનું બેકગ્રાઉન્ડ જોઈએ. તો આ સૌથી પહેલો કેસ ક્યારે નોંધાયો? તો કે 2016માં. ક્યાં નોંધાયો? તો કે ક્યુબામાં નોંધાયો, બરાબર. એના પછી વાત કરું તો ભારતની અંદર સૌથી પહેલો કેસ ક્યારે નોંધાયો હતો હવાના સિન્ડ્રોમનો? તો કે 2017માં નોંધાયો હતો.
બરાબર. શું થાય આના દર્દીને? તો કે કારણ વગરના કોઈ પણ અવાજો આવે, બરાબર, નકામાં અવાજો સંભળાય, ઉબકા આવે, મીન્સ કે વિસલ સિટી એવું બધું સંભળાઈ શકે તમને. ઉબકા આવે, ચક્કર આવે, માથાનો દુખાવો થાય, યાદશક્તિ ઘટી જાય, સંતુલનની સમસ્યાઓ થાય, બેલેન્સ ન રહે, તમે ઊભા ન રહી શકો. આ બધું કેના સિન્ડ્રોમ છે? હવાના સિન્ડ્રોમના સિમ્ટમ્સ છે. પેટ્રિયટ ડે આની ઉજવણી કયા રાજ્યમાં થાય છે? તો આ મણિપુરમાં થાય છે, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર. તો મણિપુર રાજ્યની સરકાર છે, બરાબર, પેટ્રિયટ ડે છે, બરાબર, એ 13 ઓગસ્ટના રોજ એમણે એની ઉજવણી કરી. દર વર્ષે 13 ઓગસ્ટે ઉજવે છે, બરાબર. 1891માં એંગ્લો મણિપુર વોર થઈ હતી, એમાં જે લોકો શહીદ થયા એમની યાદમાં આ દિવસ ઉજવાય છે. અહીં તમે જોવો છો મણિપુર છે, અને મણિપુરમાં અત્યારે આંતરિક અશાંતિ ચાલી રહી છે, બરાબર, આંતરિક અશાંતિ, બરાબર. તો એના લીધે પણ મણિપુર ચર્ચામાં છે. કોંગજમ દિવસ પણ મણિપુરમાં ઉજવાય છે, એ 23મી એપ્રિલે ઉજવાય છે. બાકી તેના અત્યારે મુખ્યમંત્રી એન બિરેન સિંહ છે, રાજ્યપાલ અનુસુયા ઉઇકે છે. નેક્સ્ટ વાત કરી રે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી અંગે કઈ તારીખ જાહેર કરવામાં આવી હતી? તો ગયા વર્ષેથી આપણે આ દિવસ ઉજવીએ છીએ, 2022માં સૌ પ્રથમ વખત છે, બરાબર, આપણે ઉજવેલો હતો, બરાબર. અને આ વર્ષે આપણે બીજી વખત આ દિવસ ઉજવી રહ્યા છે. તો 14 ઓગસ્ટે આ હોય છે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ. આ દિવસે શું કે ભારત અને પાકિસ્તાન છે, બરાબર, એના ભાગલા પડ્યા હતા. તો એમાં ઘણા લોકો છે, બરાબર, અમ, અ, એમની હત્યાઓ થઈ, બરાબર. જે એક કામ કહીએ ને, જે આંતરિક અશાંતિ અથવા તો આંતરિક ગૃહ યુદ્ધ, બરાબર, એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી જેમાં ઘણા લોકો શહીદ થઈ ગયા હતા. તો એને અંગ્રેજીમાં પાર્ટીશન હોરર રિમેમ્બરન્સ ડે કહેવાય છે, બરાબર. અને ગુજરાતીમાં કહીએ તો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો એ દિવસના તમે વિડીયો જો, જ્યારે ભારત પાકિસ્તાન અલગ થયું 14મી ઓગસ્ટ છે, બરાબર, એ પાકિસ્તાન સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવે છે, બરાબર. અને 15મી ઓગસ્ટે આપણે આપણો સ્વતંત્રતા દિવસ ઉજવીએ છીએ, બરાબર. તો દેશના ભાગલાની પીડા આપણે ક્યારેય નથી ભૂલી શકતા, બરાબર. નફરત હિંસાના કારણે લાખો ભાઈ બહેનો છે વિસ્થાપિત થયા, એમણે જીવ પણ પોતાના ગુમાવ્યા. તો એ દિવસને યાદમાં, બરાબર, લોકોના બલિદાન છે, બરાબર, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ 14 ઓગસ્ટ આ દિવસ આપણે ઉજવીએ છીએ. વર્ષ 2022માં સૌથી પહેલી વખત ઉજવેલો, અને આ વર્ષે બીજી વખત ઉજવી રહ્યા છીએ. વાત કરી લઈએ વન લાઇનર ક્વેશ્ચનોની. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન એમના દ્વારા અમેરિકાની નૌસેનાનું નેતૃત્વ સંભાળવા માટે કોને નામાંકિત કરવામાં આવ્યું છે? તો એડમિરલ લિસા ફ્રેન્ચેટી છે, એમને નામાંકિત કર્યું છે. કોણે? તો કે જો બાઇડને. આ અમેરિકાની સૌથી પહેલી મહિલા બનશે કે જે અમેરિકાની નૌસેનાનું નેતૃત્વ સંભાળશે. ભારતમાં કુલ કેટલા રાજ્યમાં ડિજિટલ ફસલ સર્વેક્ષણ શરૂ કરવામાં આવ્યું છે? ડિજિટલ ફસલ સર્વેક્ષણ છે, બરાબર, આ ભારતમાં ખરીફ પાકો માટે શરૂ કરવામાં આવ્યું છે, બરાબર. ચોમાસામાં લેવાતા પાકોને ખરીફ પાક કહેવાય. તો 12 રાજ્ય માટે આ ડિજિટલ ફસલ સર્વેક્ષણ શરૂ કરવામાં આવશે. ભારતના કયા મંત્રાલય દ્વારા આયુષ વિઝાની નવી શ્રેણી શરૂ કરવામાં આવી? હવે આયુષ વિઝાની નવી શ્રેણી શરૂ કરવામાં આવી, મંત્રાલયનું નામ પૂછે ને ઉપર પહેલા જ ઓપ્શનમાં રાખે આયુષ મંત્રાલય. મોટા ભાગના એ લખીને આવે, પણ ધ્યાન રાખજો, અહીંયા ગૃહ મંત્રાલય આપણો જવાબ થશે. હું હોય તો આ પ્રશ્ન 100% પૂછું, આયુષ મંત્રાલય ઉપર પહેલું જ રાખો, બરાબર. ત્યાર પછી રાજભાષા પર સંસદ સમિતિની 38મી બેઠકની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવી? તો આ ગૃહમંત્રી અમિત શાહે કરી. તો આન્સર આવશે. ઓકે, તો અહીંયા આપણે 14મી ઓગસ્ટનો વિડીયો સમાપ્ત કરશું. બાકી હવે એક દિવસ બાકી રહ્યો છે, બરાબર. 14મી ઓગસ્ટ આજે થઈ ગઈ છે. 15 ઓગસ્ટે આપણો જે સેલ છે સમાપ્ત થઈ જશે. પછી કરંટ અફેરની પ્રાઇસ 499 રહેશે, બરાબર. અને બાકી જે જીએસઆરટીસી નો જે કોર્સ છે, બરાબર, બરાબર, એ આપણને કેટલામાં પડશે? તો કે 1599 રૂપિયામાં. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે.